सब्सक्राइब करो शिमारू गुजराती चैनल ने। मवालियों ये आ गाम लोगों ने मफत में दारू पीवड़ावी ने लते लगाड़ दीधा छे। हवे आ मवाली रस्तो तमारे काढ़वो पड़शे। हमणा थी तो रेखा दे अने संभाजी पर त्यां रहे छे अने दारू पीवे छे। आजे आ मवालियोनो नशो उतारवो ज पड़शे। દેની તબિયત સિરિયસ છે, એમના રિપોર્ટ આવી ગયા છે, તેમને બ્લડ કેન્સર છે, ગિરજાદેને બ્લડ કેન્સર છે, આનો કોઈ ઈલાજ નથી, બસ સેવા કરો, ભગવાનની ઈચ્છા હશે ત્યાં સુધી જીવશે. ડોક્ટર સાહેબ, તમે રૂપિયાની ચિંતા ના કરો, તમે જ્યાં કહેશો ત્યાં લઈ જશું, પણ અમારા ગિરજાદેને સાજા કરી દો ડોક્ટર સાહેબ. અમદાવાદની મોટી હોસ્પિટલમાં હું વાત કરી જોઉં છું, તમે બહાર જશો. હલો હલો, હા ડોક્ટર મિશ્રા, કેમ છો? મજામાં. હું એક મોટી મુસીબતમાં ફસાઈ ગયો છું. મારી હોસ્પિટલમાં એક બ્લડ કેન્સરનો કેસ આવેલો છે. આ દર્દીનો ઈલાજ કરતા મને ડર લાગે છે, કારણ કે પાવૈયો છે, કેસ સિરિયસ છે. હા, અને પૈસા આપે ન આપે, કદાચ કેસ ફેલ જાય તો હંગામો કરે એનો ડર લાગે છે. હું સંતોષ ખાતર તમારી જોડે મોકલું છું, તમારી પાસે આવે તો તમે ના પાડી દો. ભગવાન પછી કોઈનું નામ લેવાતું હોય ને તો એ ડોક્ટર છે. અરે, દર્દીને સાજા કરવાનો તમારો ધર્મ છે, ધર્મ. પછી એ ગમે તે જાતો હોય કે પાવયો હોય, આજે તે અમારી પાવૈયા જાતની મજાક ઉડાવી છે. હવે ઓપરેશન તમારે જ કરવું પડશે. તમને પૈસાની ભૂખ છે ને? હે, બોલો, કેટલા રૂપિયા જોઈએ? બોલો ડોક્ટર, બોલો. મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. હું ઓપરેશનની તૈયારી કરું. ચાલ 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 ડોક્ટર. શું થઈ ગયું છે શિખંડી?
મારો જવાનો સમય આવી ગયો છે. આવું ના બોલો, તમે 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 જલ્દી સાજા થઈ જશો. શિખંડી, મારી એક વાત ધ્યાનથી સાંભળ. આપણા મઢમાં જેટલા રૂપિયા છે, જેટલું સોનું છે, એ બધાના બદલામાં છે ને અનાજના કોઠારો ભરી દો. મને દુકાળનો કાળો કેર વર્તાઈ રહ્યો છે, અને એ બચાવેલું અનાજ છે ને ગામે ગામ લોકોને દાન કરજો. એક પણ માણસ ભૂખ્યો મરવો ના જોઈએ. શિખંડી, આ તારા ગુરુજીની વીટી છે, લે પહેરી લે. શિખંડી, આજથી બધી જ જવાબદારી તારી. હવે મારે જવાનો સમય આવી ગયો છે. હાવ ના બોલો. શ્યામ બેઠા, ઠાકુરની પાઘડી પહેરીને ગામના લોકોની જવાબદારી તારે સંભાળવાની છે, અને મારે મારે મરતા પહેલા મારા શંકરનું મોઢ મારા શંકરનું મોઢું જોવું છે. મારા મારા શંકરનું મોઢું જોવું છે બેટા મારે. હમણાં જ હું શંકરને લેવા માણસને મોકલું છું. પૂછી શિખંડી, શિખંડી, હવેલીથી સમાચાર આવ્યા છે કે તારા પિતાજીની હાલત ગંભીર છે. તારું મોઢું જોવાની તેમની છેલ્લી ઈચ્છા છે. તેમને કહી દો કે મારી માં બાપ બધું જાગીરી જા દેશે. આ સંસારના કોઈ પણ સંબંધ સાથે મારે કોઈ લેવા દેવા નથી. કોઈ લેવા દેવા નથી. પિતાજીની અંતિમ ક્રિયા હું નહીં, શંકર કરશે. મોટો દીકરો હોવાના કારણે શંકરનો જ પહેલો હક છે. શ્યામની વાત સાચી છે, અને અમે મરતા મરતા બાપુના મોઢે શંકરનું નામ હતું. શંકરનો જ પહેલો હક છે. શ્યામભાઈ, હું હમણાં શંકરભાઈને લઈને આવું છું. શંકર, હાલ બેરું તારા પિતાજીનું મરણ મોઢું જોઈ લે. અંતિમ ક્રિયા પણ તારે જ કરવાની છે. જો ચકા, આ મારા ગુરુજી મરણ પથારીએ છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે. તેમને છોડીને હું ક્યાંય નહીં આવું. બેરું, તું આ શું બોલે છે? જેણે તને ઉછેડીને મોટો કરે એ બાપાની વિધિમાં પણ તું આવવાની ના પડે છે. મેં કીધું ને, હું મારા ગુરુજીને છોડીને ક્યાંય નહીં જાઉં. નહીં શિખંડી. જો શિખંડી, મારી એક વાત સાંભળ. બધા તારી ત્યાં રાહ જોતા હશે. જા, તારા પિતાજીની અંતિમ ક્રિયામાં જઈ આવ. નહીં ગુરુજી, તમે જ કીધું હતું ને કે આ અલૌકિક દુનિયામાં આવ્યા પછી સંસારના બધા જ બધા જ સંબંધો પૂરા થાય છે. મારું બધું તમે શું ગુરુજી, તમને આ હાલતમાં મૂકી દેવો ક્યાંય નહીં જાઓ. ગુરુજી, ગુરુજી. આ જન્મે તો પાવૈયા બન્યા પણ આવતા જન્મે પાવૈયા ના બનતા.